بسم اللہ الرحمن الرحیم یعنی مدد جی سفر نی بات کریں چھے آ سفر ارضو روحانی چھے یعنی کہ روح نو جو پورو سفر چھے نا ہے ہمیں اپنے ارضا سفر نی بات کریں چھے پورو سفر سے چھے کہ اپنے آئے وا نے پچھے بچھا گیا آ پورو سفر چھے لیکن روحانی جو جی سفر چھے جی ارضو سفر چھے یعنی کہ دنیا سے اپنے پاچھو پتہ اصل تک پہنچانا چاہیے ای سفر نہیں کرتی ٹھیک ہے نا اردا سفر تو ہم تم جو ہو کہ آ گریڑ نا اندر نیچے دنیا لکھیلو ہے نے اوپر جی ہے ای ونس لکھیلو ہے ایکائی یک حقیقت ٹھیک ہے نا تو آ ہمیں آن اندر اپنے چار گریڑوں جوسو نے جوسو کے سکا میں آ چار قسم نا سفر ہے یعنی کہ چار قسم کا مانو سوچے کہ کوئی آ رسو لینے جائے جو کوئی آ رسو لینے جائے جو کوئی آ رسو لینے جائے جو کوئی آ رسو چار قسم کا تو یعنی تم جو کہ سکا میں ہر ایک نا اندر تم نے بیجو لو مانس بھی نظر آسر لو مانس بھی نا تو جی عام بتائیں سی چھے کہ ہر مانس یہاں سی جائی نا آخرت ماں خدا اگر پوچھوچ چھے یہ چاہے کہ نہ چاہے یہ قائم ہی نہ کرے کہ نہ کرے لیکن انہیں چوائس نہیں تھی ان روح نے آخر میں یہاں پہنچو اکثر مانسوں نے جی وچار سے ہوئی ہے کہ ہمیں مری جاتے نا تو ہمیں خدا کر لے جاتے یہ بات صحیح نہ تھی آپ ایک دم ہائی بھی بات نہیں کرتا کہ جی آپ سمجھے جی کہ آپ ایک بیجانے اندر رہے یہ بات بھی نہیں خالی آ روحانیت جی سفر ہے نا آپ یہ بات کہ یہ سفر کی مدد ہے تو اپنے اگر کہیں کہ تن قسم نا روحانی سفر چھے اگر ایماں اپنے ایک لائن کھینچے ہیں تو ایک سفر چھے جی اول سے آخر تک جائے جی الٹا سی سیدھا تک جائے جی ایک چھے جی حدود دین نی سیڑھی ماں چالے چھے نے ایک چھے جی روح نو سفر چھے انہوں نام نہ تھی کہ یہاں مستجیب چھے کہ وہاں یہ امام چھے کہ وہاں ناسک چھے یہ نام وگر روح نو سفر جاری نظاری چھے وداؤٹ نیم یعنی کہ آپ اگر نام لیں چھے نا تو یہ مطلب چاہے آپ کوئی سیڑھی نام تھے نام دے دیں آپ آئے یعنی کہ آپ ہر مقام تھے ایک نام ہوئی چھے آپ ایک آئی ڈی چھے پچھے آپ ایک ٹائٹل چھے کہ بھائی عزیز مستجیب سلیم معذور سمیرہ دائی یاسمین حجت تو آپ ایک ٹائٹل ساتھ یہ اپنا سمجھوا مٹے چھے لیکن جے آپ روح نہ سفر کی بات کریں چھے تو یہ ایک جی اسٹائل سے حالتی ہوئی ہے وداؤٹ اینی رینک وداؤٹ اینی نیم ٹھیک ہے تو اگر آ گرہ اندر آپ جوئیے کہ کیوی ریتے دنیا سے جی آپ ایز اے اسمائلی اگر آپ قائم ہی نہیں کرتا نا قائم ہی نہیں کرتا تو بھی امام آپ نے کم از کم بھی چھ سے لے پانچ تک اپن نے پوتا رمت ہی اپنے پہنچاڑی دے چھے لیکن એનો જે તરીકો છે ને એ શું છે કે જ્યારે તમે મરી આવો છો ને તો તમને ધક્કો મારે છે બધા સલવાતો પરી પરી ને મોલાની રહેમત તમને ધક્કો મારીને છ થી પાંચ માં ફેંકે છે આપણે એવી લેંગ્વેજ યુઝ કરીએ છીએ આપણને સમજમાં આવે છે કે આપણને ધક્કો મારીને આપણે પોતાની મરજી આપણે પોતાની મરજી તો અહીંયાથી લઈને અહીંયા તક આ ઇસ્માની વાત છે હવે કોઈ એવો માણસ થઈ જઈ શકે છે કે જે છ માં થઈ જ બેઠો રહે કે એને કંઈ એટલું બી ના હોય કે એને ધક્કો મારીને કોઈ પાંચ તક પહોંચાડે તો તમે કે પોતાના માહકના અંદર એવું કામ કર્યું કે ઇમામની રહેમત બી છે ને એના માટે ખુલી થઈ જાય છે તો તમે કે એ કીધું મને ઇમામની રહેમત ની જરૂર નથી ને એવા માણસો તમને મળશે તમારી દુઆની બી જરૂર નથી એવા માણસો મળશે અગર એવી કોઈ રૂહ છે તો પછી એ અહીંયા છ ને આ લાઈન છે ને જી એ આ બાજુ એને અહીંયા રહી છે અહીંયા તો છ ના વચમાં આવી છે ને પાંચ લાઈન હોય છે છ ના પાંચ ના વચમાં પાંચ લાઈન હોય એ પહેલી લાઈનમાંથી બેઠો હોય છે લેકિન મરવા પછી એના કોઈ ચોઈસ નથી ને હવે એ પહેલી લાઈનથી બીજી લાઈન ત્રીજી લાઈન ચોથી લાઈન ભલા આખર એ અહીંયા પહોંચી જશે પાંચ ચાહે કે ના ચાલે વિલિંગલી અનવિલિંગલી તન કર એ પહોંચશે લેકિન અહીંયાથી અહીંયા તક બી એને એટલો વખત લાગી જાય છે લેકિન અગર કોઈ ઇસ્માઈલી છે એને ખાલી સારો માણસ છે ભલે કાંઈ બી ના કરે રસોન બી ના આપતો હોય દવા બી ના પડતો હોય એ બાદ બી ના કરતો
માણસ સારો છે, ઈચ્છાથી પાંચ મળતા હોય છે, ઈચ્છાથી પાંચ મળે છે. ખાલી ઇસ્માઈલી છે ઇમામની ભૈયાતમાં છે, બસ બીજું કાંઈ નથી કર્યું. તો એને ધક્કો મારીને અહીંયા પહોંચાડી જાય છે. પછી અહીંયા પછી ફ્રી વિલ નથી, તો અહીંયાથી કરતાં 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 પછી ચાર તક પહોંચે છે, પછી સંત પહોંચે. નોર્મલી આપણે શીખવા માટે કહી શકીએ છીએ કે અહીંયાથી લઈને અહીંયા સફર છે ને 50,000 વર્ષનો છે. લેકિન આ 50,000 વર્ષ છે ને તકરીબન 40,000 વર્ષ અહીંયાથી લઈને અહીંયા તક પૂછતા લાગે છે. બહુ સ્લો સફર છે. એની મિસાલ છે ને રાકેટની છે. એ રાકેટ જે ઉડે છે કેટલું જોર લગાવવું પડે છે, જે જમીનથી નીકળતા નીકળતા એને બહુ વાર લાગે છે. લેકિન જ્યારે એ ખલામાં આવી જાય છે ને પછી એકદમ ધ્યાન લાગે છે, એકદમ ઉડે છે. તો આ સમજી લો અહીંયાથી લઈને અહીંયા તક છે ને એ આપણી જમીનનો ખેંચ છે. તો અહીંયાથી લઈને અહીંયા તક બહુ જ વખત લાગે છે. તો કોઈ રૂહ અગર અહીંયાથી અટકી ગઈ છે તો સોચો અહીંયા પૂછતા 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 અહીંયા પૂછતા કેટલી વાર લાગશે. તો સમજી લો કે 40,000 વર્ષ નીકળી જાય છે એના, એટલી વાર લાગે છે એની રૂહ ખાલી અહીંયાથી લઈને અહીંયા તક પહોંચતા, એટલી વાર લાગે. પછી લેખે તનના માથે જ્યારે એ પહોંચે છે ત્યારે પછી એનું સફર ફાસ્ટ થઈ જાય છે એકદમ, ના એકદમ પતલી લકીરથી એ પર અહીંયા તક પહોંચે છે, ઠીક ને. પછી આપણે જોઈશું કે એક એક નંબરનો મતલબ શું છે એ આપણે જોશું. લેકિન અહીંયાથી તમે સમજી ગયા કે આ સફર છે ને આ રૂહનો એક સફર છે, ને આ બીજો બી ધારો છે. લેકિન આજે માટે આપણે આ અડધો ધારો આપણે ખાલી શીખી રહ્યા છીએ કે આ રૂહનો સફર છે. હવે આ શીખવાથી આપણને શું ફાયદો થયો કે આપણા એક સમજ હોવી જોઈએ કે કમસેકમ કાંઈ બી નહીં ને તો આપણે કોઈ ધક્કો ના મારે. આપણે પોતાની મરજીથી આપણે 5 તક પહોંચી શકીએ છીએ, આપણે પોતાની મરજીથી 4 તક પહોંચી શકીએ છીએ, આપણે પોતાની મરજીથી 3 તક પહોંચી શકીએ છીએ. લેકિન એક મોમિન છે ને જેને કે આરિફે કામિલનો ઇલ્મ હશે, એની કોશિશ હશે કે તનની લકીરના માથે કમસેકમ પોતાની મહેનતથી પહોંચી જાય, કમસેકમ એટલી મહેનત હોવી જોઈએ. અગર એ મુલામાં એક બી નથી થઈ શકતો તો બી વાંધો નહીં, કમસેકમ અહીંયા પહોંચી જાય. તો કહેવાય કે આ સફર છે ને પછી બહુ શોર્ટ છે. આપણે પોતાની મહેનત અગર અહીંયા પહોંચી શકીએ છીએ તો પછી આપણે કોઈના સિફારિશ માટે વાત ન જોઈએ કે આપણે માટે શરૂઆત પડે તો આપણે પહોંચીએ. એને આપણે પોતાની મરજી, અગર આપણે પોતાની મરજીથી 6 થી 5 તક પહોંચી ગયા તો આપણે બહુ ખુશકિસ્મત હોવાથી હશે. તો કારણ કે બહુ ઓછા માણસ છે એ પોતાની મહેનતથી 6 થી 5 તક પહોંચે છે. અગર 4 તક પહોંચી જાય તો ઓર બી ખુશકિસ્મત ના અંદર આપણે કરતા, ને અગર 3 તક પહોંચી જાય તો આપણે ઓર બી ખુશકિસ્મત ના અંદર ગણાય. કારણ કે અહીંયા તક જે પહોંચ્યું છે ને તનને લકીરને ક્રોસ કરવું, એની કે વર્લ્ડની જે ગ્રેવિટી છે એને હટાવી દેવાનું, એ બહુ મુશ્કેલ છે. ને અગર કોઈ ખુશકિસ્મત અહીંયાથી લઈને અહીંયા તક પહોંચી જાય છે તનથી ઉપર આ દુનિયામાં, તો મરવા પછી તો એને બહુ જ આસાની છે. એના માટે બહુ જ આસાની હશે કે એ તનથી પછી અહીંયા તક પહોંચી જાય, ઠીક છે. તો આ અહીંયા તક કાંઈ સવાલ, આપણે જનરલ બધી રૂહની વાત કરી, ઇસ્માઈલી, મુસલમાન, ખુદાને માનવારો, ખુદાને ના માનવારો, ઇબ્લીસ, બધા એના અંદર શામિલ છે, બધા એના અંદર શામિલ છે, ઠીક છે ને, જેમાં આપણે બી શામિલ છે, ઠીક છે. ઓકે, હવે આપણે આગ્રહ અને આગ્રહમાં પેલે જોવો કે શું ફરક છે. આગ્રહ અને આગ્રહનો ફરક શું છે? બે લકીર, હા બે લકીર એક્સ્ટ્રા ખેંચી છે. આ ધારો ચાલી સારી છે. હવે તમે સમજી ગયા કે આ બધા માટે છે ને એ હંમેશા હર ગ્રાઉન્ડમાં તમને નજર આવશે. શું કહું કે એ રૂ છે ને એ હાલતી રહે છે, ને એ હાલી જ રહી છે, હાલી જ રહી છે, હાલી જ રહી છે. આના અંદર કોઈ ચેન્જીસ નથી આવતી ક્યારેય. લેકિન થોડા માણસો એવા છે કે જે અહીંયાથી 6 થી આ લકીરમાંથી હાલે છે, એ લોકો આના માટે નથી હાલતા, એ લોકો આના માટે હાલે છે. હવે આ બે લકીર છે એમાં બી શું ફર્ક છે? તમે જુઓ કે એક લકીર જે છે એ તનના નીચે છે, એક જે છે ને એ તનના માથે છે, દેખાય છે ને એકદમ. તેનો મતલબ છે કે થોડા માણસો છે દુનિયામાં જે આ લકીરોમાંથી હાલે છે. હવે આપણે કોણ છે એ આપણે પોતાને જોવાનું છે કે આપણે એ છે કે જે આ લકીરમાંથી તનના નીચે તક પહોંચી ગયા, એ આપણે એ છે જે આ લકીરમાંથી તનના માથે પહોંચી ગયા. હવે તનના માથે શું છે ને તનના નીચે શું છે એ પર આપણે સમજી લઈએ ને શીખી લઈએ, રાઈટ. હા, ધારો તમે સમજી ગયા.
હવે ઘણી દફા આપણને એમ થાય છે કે આપણે જ્યારે મરી જશું ને તો આપણને ઇમામનો દીદાર થશે, હે ને? એ વાત સાચી બી છે, કે એવી રીતે નથી જેવી રીતે આપણે સૂચન છે. સુનામી જે આપણે મળી જઈએ ને તો આપણો પડદો હટી જાય છે, તો આપણી જ રૂહને જે આપણે જોઈ છે ને એ જ ઇમામની એક તજલ્લી છે જે આપણી રૂહ છે. તો આપણે કહી શકીએ છીએ હા છે ઇમામનો દીદાર, લેકિન એ રૂહનો દીદાર ને જે આપણે જોઈએ છે એ નથી. એ વાત ગલત છે, એટલે કે આપણી સમજવામાં ગલતી છે. વાત ગલત નથી, આપણી સમજના અંદર થોડો ફરક છે. ઠીક છે, આ જે લકીર છે સીધા વાળી અહીંયા વાળી જે તનના નીચે તક જાય છે, આ એ મોમિન છે જે દુનિયામાં વાક્યમાં સારી નિયત કરીને વાક્યમાં બહુ જ મહેનત કરે છે, લેકિન કોઈ વજહથી અગર એના આગળ બે યા ત્રણ ચીજો નથી. બે ચીજો એને કે એક કે એને યકીન નથી કે એ ક્યારે બી વાપરશે, ઈમાનની કમી છે. બધું કરે છે, દુઆ પડે છે, દસો નાખે છે, ઈબાદત કરે છે, ચેરિટી કરે છે, બધું કરે છે, લેકિન એ યકીન નથી કે વાક્યમાં આવી જતા. બીજું એને કંઈ એટલું ઇલ્મ નથી કે એને સમજાવે કે હું અહીંયાથી અહીંયા પહોંચું કેમ. આ માણસ છે ને જી બધું કરે છે કે અંધારામાં હાલતો હોય છે, એને ખબર નથી એના બધા સારા કામ કેવી રીતે કામ કરી રહ્યા છે, એના માટે તમે ઇલ્મ નથી એના અંદર. તો આપણે જોઈએ આપણી જવાનના અંદર બે કિસ્મના માણસ છે, ભગત બી છે, સારા સારા માણસો છે, એ ઇલ્મ વગર છે. એટલે એ લોકો આ લખી પાછા લે છે. ને પછી બીજા માણસો જે ઇલ્મના સાથે એ જ કામ કરે છે, તે લોકો આ લકીરમાં ચાલીને ખાલી ક્યાં તક તનથી ઉપર પહોંચી જાય છે. હવે અગર તમે આમ જોવો ને ગ્રહણને આવી રીતે સીધી, તો અહીંયાથી તમે અગર જોવો છો તો આ છે ને આ દીવાર છે, એકચ્યુઅલી આ લકીર જે છે ને એક દીવાર છે. એ દીવાર શું છે? ઇમામના નૂર એટલે કે ઇમામના દીદાર ને આપણેના વચનની એક દીવાર છે જે આ લખી છે. તો જ્યાં તક તમે તનના નીચે છો તો શું નથી તમારે? તમારે દીદાર નથી, નૂર નથી તમારે. તમારી મહેનત છે, તમારા સારા અમાલ છે, બધું છે તમારે. ને અગર છે બી તો ઇલ્મુલ યકીન છે, એનું યકીન નથી. હે ના, તો કારણ કે એનું યકીનનો જે મકામ છે ને એ અહીંયા છે. ને કયો એનું યકીનનો મકામ? આપણે જે એને યકીન કહીએ છીએ ને એ નથી. આ વળી એને હાયર લેવલ હોય, એને કે નૂની રોશનીમાં કોઈ ચીજ જોવી. એક આપણે ખાપ ઉષાતા અંદર જોઈએ છે, રાઈટ? એ આપણો ઇલ્મુલ યકીનનો રિફ્લેક્શન છે, કે ચૂંકિ આપણે ઇલ્મ લઈ જાય તો આપણે સમજમાં આવે લઈ જાય ચીજું, તો પછી આપણે એ ચીજ દેખાવામાં મળે છે. લેકિન આપણે એમ નથી કહી શકતા એ નૂની રોશનીના અંદર દેખાય છે. હવે એના અંદર બી શું ફરક છે? કે જ્યારે તમને કોઈ ચીજ દેખાય છે ને કે નૂની રોશની હશે ને, તો એનાથી તમને ઇલ્મ મળશે, એનાથી તમને સમજ મળશે, એનાથી તમને શીખવા મળશે કે હવે મને શું કરવું છે. શું? કારણ કે નૂર છે ને એ ગોવિંદા છે, સાયલન્ટ નથી. પહેલે જે ઇલ્મ હોય છે એ શું હોય છે? સાયલન્ટ હોય છે. તો જેને આપણે કહીએ પહેલાં આસમાનના માથે જે ચિરાગા છે એ આ લકીર માથે છે. તો જ્યારે તમે અહીંયાથી અહીંયા પહોંચો છો ને, તો ઘણી ચીજું તમને દેખાવા માંડે છે, ઘણી ચીજો, લેકિન એ હજુ તક એમાં તાલીમ નથી. એના અંદર તાલીમ નથી, એટલે કે નૂર છે ને ગોવિંદા નથી, તમને ગાઈડ નથી કરી રહ્યો. તમને દેખાઈ તો રહ્યો છે, ગાઈડ નથી કરી રહ્યો. હવે એની મિસાલ જે સાહેબે આપી છે આપણને, કે સૂર્ય સવારે નીકળે છે, એ બિલ્ડિંગના માથે પડે છે, રોડ માથે બી પડે છે, ખેત માથે બી પડે છે. એ ખેત જે રેડી હશે ને, તો એ એને એનર્જીથી કાંઈ રિટર્ન કરે છે, કાંઈ ફાયદો થાય છે. એ બિલ્ડિંગમાંથી પડે છે તો કાંઈ એ મિસાલને તમે યાદ રાખો કે એમ યકીન એ સૂરજ છે કે જે બિલ્ડિંગના માથે ને રોડ માથે ને હર જગ્યા માથે પડે છે, એટલે કે એને બિલ્ડિંગને કાંઈ ફાયદો નથી થતો સૂરજથી, ના કોઈ રોડને કાંઈ ફાયદો થાય છે. તો આપણે ક્યાં છે? આપણે આ લકીર માથે છે, જેના માથે રોશની તો પડી રહી છે, એનો બેનિફિટ કાંઈ નથી. ને આપણે આ લકીર માથે છે, તો જ્યારે આ લકીરને ક્રોસ કરે છે ને, તો હવે એ બી તનમાંથી છે, આ બી તનમાંથી છે, આ બે તનમાંથી છે. આની મિસાલ તમને સૂર્ય હદીદની આયત તમે 12 તેરમાં મળશે, કે આ લોકો છે ને એ આ લોકોને કહે છે કે આ મારો 12 ભાઈ તું મારા સાથે નહોતો, તો તારે આ નૂરથી મારે આપ,
नूर छे तो आप है ना, आनागर नूर जाए, आनागर नूर नदी। तो हमें आप ये मिसाल देंगे कि आ भी मोमिन जे, ना आ भी मोमिन जे, बे मोमिन जे, क्योंकि एक मोमिन जे नूर ना साथ है। तो कम है कि ये आ लकीर ना क्रॉस कर रहा, आ दीवार ना क्रॉस कर रही, मैं ओलू भी ना साथ है, बे ही तन नंबर माते छे। ओलू नहीं कह सकते हूँ तन नंबर माते छे, ना नहीं, एम नहीं, बे ही तन नंबर माते छे। फर्क शू है, एक दरवाजा ना बारे उभो है, एक दरवाजा ना अंदर है, पछमा दीवार है, बस फरक एट है ना। तो आने से बात कर सके, आने जो सके, तो कम के बेच तन जा नंबर बात है, आ फरक जी है ना, आ लकीर हो जाए, लकीर अगर आप अगर ओलू हो तो तुमने लगता है लकीर है ना, दीवार है यहाँ बाजू वो है, इन अगर नूर नहीं आ बाजू बजे नगर नूर है, बस एट फरक है। आ बे जर्नी है, एक जी इल्म साथ जर्नी करे यहाँ पहुँचे, इल्म साथ मेहनत करे तो यहाँ आ लकीर माथे हाले, इल्म अगर कोई मेहनत करे तो आ लकीर माथे हाले। लेकिन बे ही मोमिन है, बे ईमानदार है, बे एटलीस्ट बराबर बराबर 50% 50-50 मेहनत करे बे, तो सुखा में एक यहाँ ने एक यहाँ फरक है ना, ये इल्म हो जाए अमल नो फरक नहीं है, अमल बे करी जाए, बे एक जीवी लकीर है, एक साइंस लकीर है, हाँ फरक है। इल्म वगर ने इल्म ना साथ है, तो आपने कहीं तो आता है कि यार आलू वाली मेहनत करे पची तो ये लोग आ भी दाय ला जाइए, जे इल्म साथ हो ना आ भी ला जाइए, आ भी में फरक है, बाकी बधा यहाँ हाली रह जाए नहरा माथे। ठीक है, हमें અહીંયા જો તમને શું નજર આવે છે, હવે તમને અહીંયા એક વાત કરું, પાછા અહીંયા જાય છે, અહીંયા એક બીજી વાત છે કે જ્યારે તમે આ લકીરમાં ચાલતા હો છો તો રિમેમ્બર આ રૂજી ઇમામની નવાઝી સુધી પાંચમાં તો પહોંચી હોય છે, યા તો પછી જબરદસ્તી છ થી ડાટ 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 ડાટમાં પાંચમાં તો પહોંચી હોય છે, એ લોકો બધા પાંચમાં તો તમારી વાટ જતા હોય છે। જ્યારે તમે અહીંયાથી ગુજરો છો ને પાંચથી, તો તમે એની સિફારિશ કરીને પોતાની સાથે લેતા જાઓ છો, ને એ લોકોને ક્યાં લઈ જાઓ છો, પાંચથી ચાર તક અહીંયા તમને પીર સદરજી મિસાલ આપી, તો તમને બહુ મજા આવશે, તો કારણ કે આપણે આટલા વર્ષોથી આ જ્ઞાન સાંભળીએ છીએ, અને આપણે કહીએ છીએ કે અનંત કરોડનો ઉતાર્યો હતો, તો એ કયો રોડ લીધો હતો કે અનંત કરોડનો ઉતાર્યો, એને યાદ રાખજો, હજી આવી રહ્યું છે પહેલાં આપણે પોતાની મિસાલ લઈએ કે જ્યારે આપણે અહીંયાથી આમ જઈ રહ્યા હોય છે ને, તો અહીંયા જે પાંચ માથે બેઠા હોય છે ને, એને આપણે ધક્કો દે છે, એટલે ધક્કાનો વટનો કરે છે, તો આપણે ખબર પડે કે એક છે ને એ પોતાની મરજી ચાલતો હોય છે, ને એક જે પોતાની મરજી ન ચાલતો હોય ને એ હંમેશા ધક્કા જ ખાતો, તો એને ધક્કો મળે છે પાંચથી ચાર તક પહોંચે છે, હે ને, ને તમે ક્યાં હાલે જાઓ છો પછી ઉપર, લેકિન રસ્તામાં તમે એક બીજું સારું નેક અમલ કરતા જાઓ છો કે જે પાંચ માથે બિચારા પહોંચી ગયા છે, હવે લોકો વાટ જોઈ રહ્યા છે કે કોઈ આવે ને મારી સિફારિશ કરે, તો તમે એને સિફારિશ કરો છો, ને અહીંયાથી અહીંયા તક પહોંચાડો છો, બસ અહીંયાથી અહીંયા તક પહોંચાડી ને તમે પોતાનો સફર કરતી રહ્યો છે ને। લેકિન એ કયો લકીરવાળો છે, આવારો માણસ છે, આવારો માણસ છે ને એ નથી, લેકિન એને ખબર નથી કે આ મારું કામ છે, આ માણસ છે ને એ શું છે, કારણ કે મારી ઋણ મને પહોંચાડો છે, ઇલમાણ માણસ જે હશે ને એ કહેતા મારે નહીં, મને બધાને પહોંચાડવાનું છે, એ આ કામ કરતો કરતો જાય છે, એ પોતાના અમાલના અંદર એને ઝાહેરી તોરમાંથી બી ને બાતિન તોરમાંથી બી એ ડબલ ડબલ ફાયદો ઉપાડતો જાય છે, ઝાહેરમાં બી માણસોને શીખાડે છે ને બાતિનમાં બી માણસોને મદદ કરે છે, એને કે સિફારિશ કરે છે, એટલા માટે સાહેબ આપણે કીધું તમે બધાની સિફારિશ કરો, બધાની સિફારિશ કરો, જિંદા જેની બી સિફારિશ કરો, મરેલા જેની બી સિફારિશ કરો, હે ને, તો અહીંયાથી અહીંયા ધક્કો મારે છે, નહીં આ મૂકે છે, પછી અહીંયાથી પાછું બીજું કોઈ સુરો આવે છે, એ જોવે છે કે ચાર માથે માણસો બધા વાટ જોવે છે સિફારિશની, એ લોકો પછી એની સિફારિશ કરે છે ને ધક્કો દે છે, તો એ લોકો તન માથે નીચે અહીંયા પહોંચે છે, તો એ લોકો આ લકીરના માથે એ લોકોને લઈ જાય છે, અહીંયાથી અહીંયા અહીંયાથી અહીંયાથી, એટલે આ વાળી રૂ છે એ સિફારિશ તો કરે છે, લેકિન એ વધી વધીને
અને માથે પહોંચી. હવે જે આ બધી રૂ અહીંયાથી અહીંયા ને અહીંયાથી અહીંયા પહોંચે છે ને, હવે આ રૂ આ રૂને કહેજે મારી સિફારિશ કરે મારા ભાઈ. હું તો તારા સાથે જ હતો ને યાર, મહેનત કરે યા તક પહોંચી ગયા, લેકિન યા તક નથી પહોંચ્યા. લોકો હવે આના અંદર છે ને, આ વાળા અંદર આ લકીર વાળા બી સામેલ છે, પાંચ વાળા બી ચાર સીધે અહીંયા પહોંચ્યા છે, ચાર વાળા બી અહીંયા પહોંચ્યા છે, લેકિન ઘણા ધક્કા ખાવાળા છે અને ઘણા ડાયરેક્ટ પહોંચ્યા છે. સપોઝ કરીએ કે આ લકીર આપણે આમ ખેંચ્યું હોત કે છ થી પાંચ માટે કેટલી કિસમના માણસો છે તમારી સમજ શું આવ્યા, પાંચમાંથી એક કિસમના માણસ છે કે બે કિસમના માણસ છે, એ ત્રણ કિસમના માણસ છે, કેટલા માણસ છે? એક માણસ છે જે છ થી પાંચ પોતાની કોશિશ થી પહોંચ્યો છે, એક માણસ છે જે કઈ મેં કર્યો કોઈ ધક્કો મારી અને વહાં પહોંચાડે છે, તો એ ત્રીજો માણસ કોણ છે જે એજન્સી વહાં પહોંચ્યો છે. તો આપણે બે જે તમે કીધું ને એ સહી કરેક્ટ આન્સર છે કે કમ જ કમ બે, એટલે કમ જ કમ બે બી કહું છું તેનો મતલબ છે કમ જ કમ તાર, એનો મતલબ ચોથું બી હશે. તો એના અંદર કમ જ કમ બે ને કમ જ કમ તન કમ જ કમ ના અંદર કે ઘણી રૂહ છે કે જે ઓર બી આપણાથી બી વધારે તરક્કી આપતા છે, હે ને. તો એ લોકો જ્યારે અહીંયાથી ગુજરે છે ને, એટલે કે સિરાજર મુસ્તક એકમ છે, ત્યાંથી ગુજરે છે ને એ લોકો બધા એને લેતા જાય છે, બીજાની સિફારિશ કરતા જાય છે ને બધાને ધક્કો દેતા જતા જાય છે, પોતે એકલો નથી જતો બધાને ધક્કો દેતા જાય. તો પાંચમાંથી છ થી પાંચમાંથી કમ જ કમ બે કે તમને રૂ એક જે પોતાની મરજીથી પહોંચી, એક જેને ધક્કો દેવા આવે, ઠીક છે. ચારમાંથી બી કમ જ કમ બે કે તમ એક જીને ધક્કો પાંચથી ધક્કો દઈને ચારમાંથી પહોંચાડવામાં આવ્યો, એક જે પોતાની મરજીથી પહોંચ્યો હતો એ છ થી સુધી તો ચારમાંથી ગયો હતો પોતાની મરજીથી. પછી ત્રીજો કિસમનો તન માથે, તો તન માથે કેટલી કિસમના માણસ છે જે પાંચ માંથી ધક્કો ખાઈને ચાર માથે આવ્યા હતા, ચાર થી ધક્કો ખાઈને તન માથે આવ્યા હતા, એક જી પોતાની મહેનતથી તન માથે પહોંચ્યો, એક જી ઇલ્મથી તન માથે પહોંચ્યો. હવે અહીંયા આપણે કહેતો કે કમ જ કમ ચાર કિસમના છે, લેકિન અહીંયા જે આ લાઈનમાંથી આવેલો એ સીધો લકીરના માથે જઈને તન માથે ઉભો રહ્યો, એને કે જેવો એ અગર દુનિયામાં એને નૂર મળી બી ગયો ને, અગર નથી મળ્યો લેકિન એકદમ પાકો હતો, તો ફોરનથી એ ટાણે આપણે એને કહી શકીએ છીએ કે ઇમામને નથી દાતી મળતા જ છે. અહીંયા મરવાથી ત્રણ સેકન્ડ પહેલાં એને અગર ઇમામને નૂરનો દીધાર હોય છે એની વજહથી તનના લકીરના માથે આવે છે, ને જેને અગર એ નથી હોતું એ તનની લકીરના નીચે રહે છે. તો ઇલ્મનો આ ફાયદો છે, ઇલ્મનો આવ્યો. તો અગર આ લકીર માથે કોઈ જાય છે તો આપણે કહી શકીએ છીએ કે અહીંયાથી અહીંયા જવાર બી અહીંયા પહોંચ્યા, અહીંયાથી અહીંયા જવાર બી અહીંયા પહોંચ્યો, અહીંયાથી જવાર બી અહીંયા પહોંચ્યો, લેકિન લકીરને ક્રોસ કરીને પડ્યો. હવે આ જે કેની કેની સિફારિશ કરે છે સોચો તમે, કમ્પેર ટુ આ, આ છે ને એ પાંચની સિફારિશ કરે છે, ચારની સિફારિશ કરે છે, ત્રણની પોતે પહોંચે છે. હવે એને પોતાને સિફારિશની જરૂર છે, હવે આ છે ને જેને એને સિફારિશની જરૂર છે, એ કેની સિફારિશ માગે છે, આની સિફારિશ માગે છે. અગર આની સિફારિશ માંગે છે તો હવે આને બી તો કોઈની સિફારિશ જરૂર થશે ને. હવે જોઈએ, હવે અહીંયા આવે, હવે તમે નોટ કર્યું કે ઓલી બે લખી રહ્યું હતું એમાંથી એક લખી થઈ, આ જે લખી છે પેલી બે હતી અહીંયા, હવે એ બીજી લખી ક્યાં લઈ ગઈ? એ આના મજ થઈ ગઈ ક્યારે, કે જ્યારે આની આની સિફારિશ કરી તો આ લખી છે ને સાથે મળી ગઈ, લખી રહ્યા હતા મળી. હવે આ એક લાઈન થઈ ગઈ ને, હવે આ બધા આપણે કહી શકીએ છીએ કે આ મકામાંથી આ બી આ બી ને આ વારો ને આ વારો બધા આ લકીરના અંદર છે, એટલે કે આ અહીંયા છે, આના અંદર છે, આના અંદર છે. હવે આ બધા એક સાથે અહીંયાથી સફર શરૂ કરે, આ સફર છે ને, ચૂંકે હવે અહીંયા એ લોકો અગર નૂરનો દીધાર છે તો પાંચ વાર અગર બી તો નૂરનો દીધાર છે, હવે ચાર વાર અગર બી છે, તનવાર અગર બી છે, નૂરના દીધાર સાથે. હવે આ સફર જે છે ને હકીકી માયનોમાં ખરેખર નૂરનો સફર છે, પહેલે રૂનો સફર હતો, હવે ફરક શું છે? રૂનો સફર, નૂરનો સફર, આ ફરક છે આના અંદર.
दोनों सफर से सका में कि आलोक अगर अब इल्म भी है ने रोशनी भी है बे चीज हो तो अपने पहली तालीम में अपने सीखो कि एक्चुअली इल्म ज रोशनी है सीखे तो ना अब अपने यहाँ सीखे छे यानी कि इल्म भी है ने रोशनी भी है यानी कि ई इल्म ने जो भी सके छे पहले खाली इल्म ने समझ सकता अभी इल्म जो छे आ फरक छे तो अपना अगर कोई जी फरिश्ता है अपना जी मोमिनीन छे जी सारा छे जी इल्म ना अंदर आज दुनिया में ज रोशनी जो छे तो तुम कही सको छो कि यहाँ से यहाँ जाइए सीधो जो ही मरी जाए छे ना तो ये आ लकीर माथे आम आ लेजे आम नहीं आलतो आम आ लेजे आ सफर बहुत शॉर्ट छे आ सफर बहुत शॉर्ट छे कारण के तवे नूर ना साथे तब सफर करी जाए नूर छे ना जी ये बहुत फास्ट यानी कि आप जैसे कि नूर मुजर्रद ये बहुत फास्ट आलो आलो छे इनी स्पीड स्लो नहीं छे जैसे आपकी स्पीड बहुत स्लो हो छे जैसे कि आनी स्पीड छे बहुत फास्ट छे तो यहाँ से यहाँ तो पूछता है ना बदार बात नहीं बदार बात नहीं अब यहाँ से जरे ये हलतो हो छे तो ऑफकोर्स जी यहाँ से यहाँ तक पूछो तो ने सिफारिश करनी है तो यहाँ तक आए होते ये नहीं भी साथ ले जा एक नंबर छे ना इन्हें आप कही सके फनाफी इमाम तुम्हारी फ्री विल छे ना अजीब बात कहूँ जी शायद तुम्हारा मन नवी हत है तन्ना ऊपर भी अजी तक तुम्हारा फ्री विल छे हवे तुम पूछो कि इब्लीस क्या उभो तो एक्चुअली तन्ना माथे उभो तो लेकिन अजी तक ना फ्री विल हती एक आरिफ छे ना બેન અંદર ભી હોય છે ને તો ભી એના ફ્રી વિલ છે તો આરિફ કામિલ ક્યારે બને છે આપણે કહે એક નંબર માટે જ્યારે તમે ફનાફી ઇમામ થઈ જાવ છે ને તો એ ટાણે તમારે ફ્રી વિલ ખતમ થઈ છે તો કોઈ તમને સવાલ પૂછે અગર લેકિન જો આપણે છે ને ખાના મતવાના છે ને આપણે અગર ઘણા માણસો આપણે ગરબાને પકડવાના છે આવા આવા સવાલ પૂછવાના છે કે ભાઈ ફ્રી વિલ ક્યાં તક છે અગર આનો જવાબ તમને નહીં આવડતો હશે ને તો બે ચીજ હતા યા તો તમે એને બેકાર થી જવાબ આપશો જેનેથી ભટકી જશો ને તમે પોતે બી કન્ફ્યુઝ થશો યા તમે કહેશો ભાઈ મને નથી ખબર તમે કહે મને નથી ખબર તો પછી તમારે એનો જે તમારો ટ્રસ્ટ હતો કે આ લોકો બધા છે ને એ સાથે છે એ તમે થઈ જાઓ તો તમે બાય ડિફોલ્ટ એની રૂલ મારી નાખો તો જરૂરી છે કે આપણા આગળ એક એક સવાલનો જવાબ હોય કે ભાઈ ફ્રી વિલ બે નંબર તક બી ફ્રી વિલ છે હવે બે વાતો થઈ ગઈ કે બે નંબરમાંથી એક એવો માણસ બી છે જેના ઘર જિસમ બી છે ને બે નંબરમાં તો છે લેકિન આ જે મરી ગયા હતા માણસો એને વગર ફ્રી વિલ નથી તો બે નંબરમાં તો કેટલા માણસો છે બે કિસ્મના એ ફ્રી વિલ સાથે એને કહેવા મતલબ શું છે એ અજીન તક દુનિયામાં જીતા છે એક ફ્રી વિલ વગર તો બે નંબરમાં તો બી ફ્રી વિલ વગરના માણસો હશે લેકિન ક્યાં હશે જી મરી ગયા હશે એક હશે જી હજુ તક જિંદા છે લેકિન બે નંબરમાં પહોંચી ગયો છે પંદર નંબર મહેનત બી તનસી બી ઉપર ગયો છે હા તનસી બી ઉપર યાની કે એના બારંબાર નૂર નો દીધા થયો છે એ તનસી ઉપર હતો લેકિન હજુ તક જીસમ રાખતો હતો તો અહીંયા આપણે કહી શકીએ છીએ કે બે તક જે છે ને એ આરિફ હોય છે હવે આપણે પહેલે શીખ્યું હતું કે મોમિન એક જનરિક ટર્મ છે મોમિન બધા કોઈ બી સારા માણસ આપણે મોમિન કહી શકીએ એ ખાસ છે મોમિન ઇમામ એક જનરિક ટર્મ છે કોઈ મૌલાનાને જે લીડ કરીએ એને બી આપણે ઇમામ કહીએ છીએ એક ઇમામ જે ખાસ છે હવે આપણે ખબર પડી કે આના અંદર બી આરિફના અંદર બી ખાસ ને ઓલા છે આમ છે તો આરિફિન ઘણા બધા હોય છે તો કોઈ બી માણસ તનને ક્રોસ કરી લે છે ને તો એ આરિફ હોય છે ગામે એને કે ઇલ્મની મારફત છે નૂરની મારફત છે તો આરિફ બનવા માટે બે ચીજની મારફત થઈ જરૂર છે એને કે આંખોની બી ને ઇલ્મની બી એને કે નૂરની બી જરૂર છે ને ઇલ્મની બી જરૂર છે બે ચીજ તો આપણે એમ કહીએ કે આ આરિફ છે
लेकिन दुनिया में जिंदा छे है तो अजन तक फ्री विल फाटे छे लेकिन जे आरिफ कामिल होय छे ने ई छ से लेने कम से कम भी एक तक तो पहुंचो होय छे यानी फनाफी इमाम होय छे यानी कि पता नहीं फ्री विल खोल दी है फ्री विल पता नहीं सबमिट करी नाखी छे अब एना अंदर भी बे कैटेगरी ना छे आज ही बात लास्ट में બે કેટેગરીમાં છે એ આપણે નેક્સ્ટમાં આવે આપણે જોશું કે કેવી રીતે છે અહીંયા આવો હવે આપણે આ બધાને શીખી લીધું આ આરીફ એ કામિલ મુકમ્મલ છે હવે અમે વર્ડ શું યુઝ કરો અહીંયા શું વર્ડ યુઝ કર્યો તમે આરીફીન ને આરીફ એ કામિલ યુઝ કર્યો હતો આરીફ એ કામિલ મુકમ્મલ આ લખીમાં ચાલે છે હા કામિલ મુકમ્મલ હવે એનો શું ફરક છે આરીફ એ કામિલ ને આરીફ એ કામિલ મુકમ્મલ લેકિન આ છે ને બકાબી ઇમામ છે એમાં છે ને જિંદા થઈ ગયો છે એક છે ફના થઈ જાવ જઈ તો ફના થઈ જાવ છે ને તો અમારે પોતાની અનાર નથી એના પછી એક અજુન સફર બાકી રહી જાય છે જેના બારામાં કોઈને ખબર જ નથી લેકિન સાહેબે આપણે હરીગરે કીધું હરીગરે કીધું આપણી સમજથી બહાર હતું કે ફનાફી ઇમામ ને બકાબી ઇમામ ફરક શું છે શું ફરક છે જે તમે ફનાફી ઇમામ હો છો ને તો તમારા પોતાને અનાર નથી અનાર નથી તો તમે હજુ તક ઇમામ નતા જિંદા નથી તમે ઇમામ સાથે એક થઈ ગયા છો હજી તો ઇમામ ના અંદર જિંદા નથી થયા તમે મારી વાત મતલબ સમજી રહ્યા છો હજી તો ઇમામ ના અંદર જિંદા નથી ને એ એક પ્રોસેસ છે આ પ્રોસેસ સાહેબ આપણે હરીકરે શીખાડ્યો કે હર ચીજ છે ને એ પ્રોસેસ માને છે કોઈ મેજિક નથી કે આમ થયું તો આમ થઈ ગયું એમ નથી હર ચીજ એક દાદરામાં થઈ છે હર ચીજના અંદર એક પ્રોસેસ છે તો જ્યારે સાહેબ કહે છે કે હું ક્યામાંથી ગુજરી રહ્યો હતો તો એ ક્યાં મકામથી ક્યાં મકામાંથી જઈ રહ્યા હતા હવે આપણે પોતાને સવાલ પૂછે કે આપણે ઇલ્મનો સાહેબનો ઇલ્મ સમજ્યા છે કે નથી સમજ્યા હવે તમે મને આ ગ્રેડમાં કહો કે જે સાહેબ કીધું ક્યાંમાંથી ગુજરતો હતો તો એ ક્યાં મકાનથી ક્યાં મકામાં જઈ રહ્યા હતા બે એક થી બાર માંથી આવી રહ્યા હતા હા એ વાત કરી હતા સાહેબ એ વાત આપણે સમજતા સમજતા આટલા બધા જોડી ગયા એ ફનાફી ઇમામ થયા પછી સફર શરૂ થયો એનો જયારે અહીંયા જિંદા થઈ ગયા ના તો હવે આને આપણે મેરાજનો મકામ કહી શકીએ છીએ મોનોરિટીનો મકામ કહી શકે છે ફનાફી ઇમામ કહી શકે છે મકાબી અલ્લાહ કહી શકે છે મકાબી અલ્લાહ પછી ત્રીજો સમય શરૂ થાય છે એ કયો છે સેરફિલ્લા હવે તમે હર માણસને સેરફિલ્લા નથી કહી શકતા તો તમે કે અહીંયા એ માણસ પૂછે છે જે મરી ગયા હોય છે અહીંયા એ માણસ પૂછે છે જે હજી જિંદા છે તો સેરફિલ્લા કોણ હશે જે જિંદા તો એ એના અંદર સફર કરશે ને ભાઈ ઉતરીને આવે છે હવે ઈ બધાને આ લકીર માટે તાલીમ દે છે ઈ કે છે તમે આ નહીં લ્યો ઈ કે છે તમે આવારું બી નહીં લ્યો આવારું બી નહીં લ્યો આવારી લખી લ્યો એ આપણને આ લકીરની તાલીમ દે છે ડાયરેક્ટ 6 થી 12 મળે એ આપણને આ લકીરની તાલીમ દે છે તો આમાં જે ખુશકિસ્મત છે ને જેને સિફારિશ થઈ ગઈ છે પહેલેથી તો આના તક 70,000 માણસો થઈ શકે છે હવે એ લોકો એ 70,000ની મરજી છે કે એ આ લકીર માથે હાલે યા એ આ લકીર માથે હાલે એની મરજી છે ફ્રી વિલ લેવલ એટલે કે તન મરજી છે આ લકીરમાં ચાલે આ લકીરમાં ચાલે આ લકીરમાં ચાલે કે આ લકીરમાં ચાલે એની મરજી તાલીમ એટલી મુકમ્મલ છે કે એ આ લકીરમાંથી હાલી શકે છે લેકિન એના માટે કેટલી મહેનત કરવી પડશે જેટલી સાહેબ સિમ્પલ આન્સર છે આપણો કંઈક નમૂનો છે કેટલી મહેનત કરે કે ક્યાંમાંથી ગુજરી જાય એમાં બધા એને મૂકી જવી પડે બધા છૂટી તો જ કરી શકે એક સિમ્પલ આન્સર છે બધા છે
ને બીજો આંસર શું હશે? હારીફે કામીને મુકમ્મલ છે. શું કામે કે એ હવે બીજાને એ પાછો આવે છે તો આપણે કહીએ કે આ મહેરાજનો મકાન છે. મહેરાજથી પાછી લોટીને આવવાનું હોય છે તકે તમે બીજા શીખી શકો. હવે અહીંયા જે છે ને, ચૂંકે આરીફ માટે શું છે કે એના કરે બીજી ચોઈસ છે કે જે આરીફાન જી છે જે ગુજરવી જાય છે આ મકામ પહોંચીને અગર એ ચાહે કે પાછું દુનિયામાં આવે તો એ પાછું બી આવી શકે છે, એની કે માના પેટથી જન્મ લઈને બી આવી શકે છે. એ બીજા તરીકેથી આવી શકે જેને આપણે કહીએ છીએ કે વોકિંગ સોલ. આજે સાહેબ જે કામ કરે છે ને એ વોકિંગ સોલની જેમ કરે છે કે આપણે બધાને અંદર કામ કરી રહ્યું છે દુનિયામાં પેદા થવા વગર. ને ઇમામજી છે ને એ આપણે કહીએ છીએ કે એ બાર બાર આવે છે, શું કામે કે એ દુનિયામાં જન્મ લઈને આવે. તો તમે એ બી આપણે ખબર હોય છે કે આપણે કેની વાત કરીએ છીએ. એટલે જે આપણે બહુ જનરિકલી વાત કરીએ છીએ ને તો આપણે કોન્સેપ્ટ ક્લિયર નથી હોતા. તો શ્રીમાતી આજે હું સવારે વાત કરી રહ્યો કે આપણા કોન્સેપ્ટ એટલા ક્લિયર હોવા જોઈએ કે ભલે આપણે તાલીમ લીધા હોય છે ને તો આપણે કોઈને સમજાવવા માટે એની લેવલની વાત કરતા હોય. તમારા જ અંદર કોન્સેપ્ટ એકદમ ક્લિયર હોવો જોઈએ. એને આપણે ઇંગ્લિશમાં જ કહીએ છીએ કે ઇફ્સ એન્ડ બટ્સ ના હોવા જોઈએ. જેને આપણે કહીએ ને શાયદ આમ હશે શાયદ આમ હશે, એ શાયદ ના હોવું જોઈએ. તમે પોતાના અંદર એકદમ ક્લિયર હોવો જોઈએ, પછી તમે સામનાને જે શીખવાડો છો ઓફકોર્સ એ તમે એના લેવલના વાતે શીખવાડતા હશો, એ પોતાના લેવલને હિસાબથી સમજતો હશે, એ વાત અલગ છે. લેકિન કમસેકમ આપણા જે અકીદા છે આ ઈમાનની વાત નથી, અકીદાની વાત છે. આપણો જે કોન્સેપ્ટ છે ને એકદમ ક્લિયર હોય છે, ક્રિસ્ટલ ક્લિયર કે હમણાં હું કંઈની વાત કરી રહ્યો છું, હમણાં હું કંઈની વાત કરી રહ્યો છું, હમણાં હું કંઈની વાત કરી રહ્યો છું, તમારા દિમાગમાં અંદર એવું હોવું જોઈએ. જ્યારે પછી તમે એ વાત કરશો ને તો તમારી વાતના અંદર કોઈ ડાઉટ નહીં હશે, કોઈ બી ડાઉટ નહીં હશે. કારણ કે ઠીક છે સાંભળવાના તમે એબીસીડી શીખવાડી રહ્યો છો, એટલે કે તમને ખબર છે કે આ મોટો થઈને છે ને એક દિવસે પૂરેપૂરા સીસી રાખવાનો છે, એટલે કે એ તમને ખબર છે, એને ખબર નથી. તો હવે આ ચાર ને આપણે ખાલી ક્વિકલી આપણે જોઈએ કે આ જનરિક સફર બધાનો, આ લકીરનો તમે મતલબ સમજી ગયા કે આ લકીર છે ને એ આ સફર રૂન ને આ રૂના સફરને અલગ અલગ કરે છે. આ લકીર જે છે એ નૂરના સફરને રૂના સફરથી અલગ કરે છે. આ રૂનો સફર છે, આના માથે નૂરનો સફર છે, એને અલગ કરે છે. ઠીક છે, પછી આપણે જોઈએ અહીંયા ત્રણ કિસ્મના માણસો છે, એક આ દાયરામાંથી આવી રહ્યા છે, એક પૂરું ઈમાન સાથે અહીંયા રહે છે. આ ઈમાન હવે તમે પોતાને પૂછી શકો છો કે એક માણસ જે ઇલ્મ સાથે છે લેકિન એને ઈમાન કાચું છે તો બી આખરીમાં આવીને નીચે રહ્યા, એટલે કે ઇલ્મો લકીરના મક્કામાંથી દોર લગાવીને તનમાંથી તો પહોંચી જાય છે, નીચે રહી જાય. ઈમાન કમજોર છે. હવે એના સાથે અગર કોઈ અકીદો જ કમજોર હોય તો એ તો બિચારા ના લાઈનમાંથી હાલી શકે છે, ના લાઈનમાંથી હાલી શકે છે, એ તો અહીંયા જ આશે ભલે એનો કેટલો બી હોય, ઇલમ કેટલો બી હોય, લેકિન અકીદો જ બી એનો કાચો પછી એને સિફારિશ નહીં. તો મેં તમને કીધું તો તમને પીર સદરદની હું વાત કરીશ. પીર સદરદની છે ને આ લકીરમાંથી હાલતા હતા, ને આરીફ વિજય પાછો આવે છે ને પછી આ લકીરમાંથી નથી હાલતો, એટલે કે આ લકીરનો સફર એ પૂરો કરી લીધો છે, આરીફે કામિલ બની ગયો રાઈટ, પછી આ લકીરમાંથી હાલે છે. શું કામે કે તારતો જાય છે. હવે એનું કામ જ એ છે કે આ લકીરમાંથી હાલે રસ્તામાં એને જે બી મળે ને એની સિફારિશ કરતો જાય. એનું કામ જ એવું હોય છે કે જિંદા માણસોને બી સિફારિશ કરે ને જે મરી ગયા છે ને એની બી સિફારિશ કરે. એ આ લકીરમાં ચાલી આ જે છે ને ઘરે આપણે કહી શકીએ છીએ કે આ પીર સદરુદ્દીનની મિસાલ નથી છે કે એ આને બી તારો જે આ વાળી લકીરમાંથી હતો એને બી પોતાની સાથે કર્યો ને એ બધાને એક કરી ને પછી અહીંયાથી એને અહીંયા તક પહોંચાડ્યો. હા હવે આપણે કહીએ અનંત કરો તો એ ટાણે તો અનંત કરો ઇસ્માઈલ નતા,
એ તો રૂહ ની વાત એની ને કે રૂહ બી કેટલા જગાથી રૂહ પાડે છે, જિંદા રૂહ ને બી પાડે છે, જે બિચારા ધક્કા ખાઈને પહોંચ્યા છે એની રૂહ ને બી પાડે છે, આની રૂહ ને બી પાડે છે, આની રૂહ ને બી પાડે છે, કરતા કરતા અહીંયા એ કોઈ હોય છે એની રૂહ ને બી પાડે છે, અહીંયાથી જે ફનાફી મામ હોય છે એને બી સાથે લે છે. અહીંયા એક જ લખી છે, બે લખી નથી, આ રસ્તામાં એક જ લખી છે. તમે જોઈ લો ગિરિયાના નીચે તક છે ને, તમને બે લખીરું ત્રણ લખીરું બી નજર આવતી હતી, એક બે ને ત્રણ. એટલે જ્યારે તમે આની વાત કરો છો, આના પછી આ એક લખીરમાં ચાલી જાય. તમે આ લખીર ગમે છે કે અગર કોઈ અહીંયાથી બે નંબરમાં થયું તો પૂછી શકે છે, કોઈ અહીંયાથી એક નંબરમાં થયું તો પૂછી શકે છે. એના માટે આ લખીર જરૂરી છે કે અહીંયાથી તમે આમ બી જઈ શકો છો, અહીંયાથી આમ જઈ શકો છો, અહીંયાથી આમ બી જઈ શકો છો, ને અહીંયાથી તમે મરવાના સાથે તમે ફનાફી ઇમામ બી થઈ શકો છો. લેકિન બકાબી ઇમામ ન, એ પછી એક બીજો સફર છે જે ફનાફી ઇમામથી બકાબી અલ્લામ આવે પછી, ને એ મકામાંથી તમારી અના છે ને એ પાછી રિટર્ન થાય છે. તમે કે ફનાફી ઇમામ થઈ ને તો બધા માણસ કે ફનાફી ઇમામ, ફનાફી ઇમામ. તમે ફના થઈ ગયા, હવે તમારે એન્જોયમેન્ટનું શું થયું છે? તમને ઇનામ મળવું જોઈએ ને. હવે તો તમે તો ફના છો, તમારી તમારી પોતાની અના નથી, તો તમારી ખુશીનું શું થયું? એના માટે તમારે જરૂર શું થાય છે કે તમે બકાબી અલ્લાહ થાવ, એની માં જિંદા થાવ. જિંદા થવાના અંદર એક જે વાત છુપેલી છે કે તમારી અના છે ને, જે તમારી આઈડેન્ટિટી છે, એને તમારે આઈ કહે છે, તમે જે તમારી ખુદી છે, એ તમને ખુદા પાછી આપે. કારણ કે તમે એને એન્જોય કરી શકો ને. હવે હું ફના થઈ ગયો, બોલો જે પરવાનો છે આગમાનો ફના થઈ ગયો, પછી એને શું તો મરી ગયા, તો શું ફાયદા? જરૂરી છે કે એ બકાબી અલ્લાહના મકામાં પૂછીને. એના માટે આપણે કહીએ છીએ કે આપણી બધી રૂહ છે ને પોતાની મરજીથી દુનિયામાં આવી છે. તો કે આપણી આઈડી હતી ને આપણી ફ્રી વિલ બી હતી, આઈડી છે તો ફ્રી વિલ છે, કે તમને અહીંયા જ રૂકવું છે કે પાછો આવું છે એ તમારા માટે. આપણે એકાઈ ની વાત કરીએ છીએ, મોનોરિટી ની વાત કરીએ છીએ, એ છતાં તમે એને અલગ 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 ટુકડા કરીને નહીં કરશો તો તમને સમજમાં નહીં આવતું. આને આપણે જે મિસાલ છે કે આપણે ખાવાનું બનાવીએ, તો ખાવાના અંદર કોઈ કહે છે કે આ બહુ તેલવાળું ખાવાનું છે, શું કામ નજર આવે છે એના તેલ. લેકિન અગર કોઈ ખાવાનું છે જેમાં તેલ નજર નથી આવતું, તો તમને ખબર નહીં પડશે કે આના અંદર અદરક છે કે નથી, આના અંદર મરચું છે કે નથી, નમક છે કે નથી, તેલ છે કે નથી, એ તમને ખબર છે. જે કુક કર્યું છે કે ગ્રીન મસાલા અંદર દાણા બી હતા, હવે તમને એ દાણા ક્યાં નજર આવે છે? એ કેને ખબર હોય છે? જે કુક કર્યું છે યા એને ખબર હતી કે જેને ખબર છે કે ખાના અંદર શું શું પડે. અધરવાઇઝ એના માટે એક જ વાત છે, ભાઈ દાળ છે, દાળ છે, કોષ છે, કોષ. મજો શું છે કે તમને બધું ખબર હોય છે, તમે એને એન્જોય કરી શકો. તો આ મકામ છે ને, એ મકાબી અલ્લાહમાં છે. ને અહીંયાથી પછી ફેરફિલ્લા શરૂ થાય છે કે અગર એ ચાહે તો એ પાછું બી આવી શકે છે, ચાહે તો એ વોકિંગ સોલ ની જેમ બી આવી શકે છે. વોકિંગ સોલ ને ઉર્દુમાં શકે છે કઈ છે તો ટર્મ છે ને, કે આવા સયા ફરિશ્તે. હા, સયાત ફરિશ્તે, સયા. હા, સયા, સયા ફરિશ્તે કહે છે. સયા તો સફર કરવો, શેર કરવા જાઓ. સયા ફરિશ્તે જે સફર કરવાના ફરિશ્તા, સયા ફરિશ્તે. તો તમે સયા ફરિશ્તે ને જેમ બી આવી શકો, એને આવો કઈ કામ કરે ને પાછા જાઓ. તમે માંડા પેટી જન્મ ના લઈ આવો, ત્યાં તો તમે કોઈની અંદર કામ કરો. સાહેબ આજે કામ જેમાં કુરાન અંદર શું છે કે એને એ પોતાના એનું નૂર છે ને લોકોના અંદર હાલે છે. આરિફ કામિલના માટે સરસ શું છે કે દુનિયામાં રહીને બી લોકોમાં હાલી શકે છે, ને મરવાના પછી તો ડેફિનેટલી હાલે છે.
આજ અગર આપણે સાહેબ કઈ તાલીમ આપે છે તો એ કેવી રીતે આપે છે? ટ્રાવેલિંગ શોખ નીચે દૂર પછી નથી આવતો, એ આપણે અંદર આવે છે, આપણે શીખાડે છે, પછી આગળ. અને આ જે આપણા માટે વધારે આસન છે, સ્પેશિયલી આપણા ઈમાન માટે વધારે સારું છે, કે પહેલાં આપણે સાહેબ સારી માતા હતી તો આપણે એમ હતું કે સાહેબે આપણે શીખાડ્યું છે ને, એનું રિફ્લેક્શન આપણને ખાબમાં આવ્યું. હવે આજ સાહેબ નથી, નગર આપણે સાહેબ શીખાડી તો આપણને ખબર છે કે સાહેબ પોતાના નૂરના સાથે આપણા અંદર આવવાના. આપણે સાહેબ આપણા આપણા કીધા માટે સારું છે, બહુ બેસ્ટ બેસ્ટ છે. ને એ એમ છે ને, એ બહુ જ મજબૂત એમ છે. નૂરના સફર ને રૂહના સફર થી અલગ કરે છે. નૂર છે ને એ તમને બહુ તેજી હવે જે આપણે ઝરા ની વાત થઈ હતી કે ઝરા ના માથે બેસીને જાય કે ઝરા ના વગર બેસીને જાય. હવે મને કયો આ માણસ જે છે, જે અહીંયા તક પૂછ્યો હતો, આ ને આ માણસ જે છે, આ માણસ માટે કહે છે કે એ ઝરાના માથે બેસીને જશે. ગમે કે આના અંદર બેસીને જશે, એ ઝરાના માથે બેસીને જશે. આપણે બધા અગર આ લખીર માથે બી છે તો આપણે સાહેબના ઝરાવાના માથે બેસીને જાય. લેકિન આ માણસ જે છે ને, આ વારો એ પોતાના ઝરાના વગર જાય છે, મહેનત કરીને જાય. હવે એ જરૂર શું છે, એ આપણે જેને કે નફસન વાયદા ઇમામની જે રૂહ છે, આરિફે કામિલની જે રૂહ છે, એના માથે બેસીને તમે સફર કરી શકો છો. કુરાનમાં તમે ઈચ્છો પાયા એનું મિસાલ છે, ઈચ્છો પાયા માથે બેસીને સફર કરો. તમે હુદુદ દીનના માથે બેસીને બી સફર કરી શકો છો. સાહેબ ના સફર બે થઈ ગયા ને, એક સફર આમ હતો ને પછી એક સફર આમ લીધો સાહેબ. અહિયાંથી આપણને બધાને તારતા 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 એના માટે મેં કીધા પીર સદરદીન ની હા, તો પીર સદરદીન ને બે સફર હશે, એક આમ ગયા હશે, પછી પાછો મેરાજ લૂંટી ને પછી આ વાળી આ રોડ લઈ જાય, તાકી રસ્તામાં બધા એને લેતા લેતા જતા. આ સફર એ બહુ તેજ કર્યો ને સાહેબે, સમજી લ્યો કે સાહેબે આ સફર 46 ને 51 ના વચમાં 5 વર્ષમાં તે કરી લીધો, જે કે આ વર્ષ જે તકરીબન 60 વર્ષમાં તે કર્યો. આમાં એ કે જેમ પી સદની પોતાના જમાનાના આરિફ હતા, તો એટલી જેટલી રૂહ હતી એને તારી એ જમાનાના હતા. અને આગળ પણ એ લોકો માટે છે ને, એમ નથી કે મારા જમાના અને પાછલો જમાના, એ વાત નથી. એ લોકો બધી ટોટલ રૂહ ને જે આઈ પાછલી રૂહ ને બી રેકમેન્ડ કરે છે. અહીંયા જે પાંચ વાર બેઠી હોય છે પાછલી રૂહ હોય છે ને, એ તો પહેલેથી મરી ગયા હતા. અહીંયા વાત જોતા હતા કે આવીને મારે અમને ધક્કો દે, એ અમને રેકમેન્ડ કરે. એ જમાના તક જેટલી રૂહ તમે એ વાત કરો તમારા કીધામાં હજી થોડો ગરબડ છે, જે આપણે અકીદા ને હરીગરી વાત છે. આ અગર આ વર્ષે આપણે આ વાત ને સમજી લીધો ને, તો આપણા કોન્સેપ્ટ એકદમ ક્લિયર હોવા જોઈએ. તો તમે તમે કોણ નો મકામ ને અટાવીને તમે ધર નો મકામ
તમે નોટ કર્યો ને આપણે હરિહર આપણે એમ આવી શ્રીરામ કે આપણે ફિઝિકલી અર્ચિતને કોણ જમાન ને મકાન ને અંદર રાખીને એને તમે ઠા હોય મેરા જિંદા ઘર હર શહેર મેં મેરી જિંદગાની ધાર મેં અભી ધાર માં જી જિંદગાની હે તો ખુદા નહીં હે સમજે ના તો આ જી છે ને એમ નથી કે પોતાના જમાનાના માણસ એમ નહીં એ હર જમાનાના માણસે સિફારિશ કરતા ના પાઈ જાય ને એ જી પોઝિશનમાં બહુ છે ને ના તો કોઈ જમાનો છે ના કોઈ વખત છે તો એ આદમના જમાનામાં રૂબી એના માટે આજે જ છે ને ખાતમના જમાનાની રૂબી એના માટે આજે જ છે અગર એવી વાત ના હોત તો આપણે જે સાહેબની ક્યામતના પછી બોન દિયા આપણે જેમાં આપણે બધા શામિલજી તો આપણે ક્યાં હતા આપણી સમજ કેવી રીતે કરી સાહેબ અગર જમાનાની વાત હોત તો આપણી તો હારી જ ના હોત આપણી તો જમાના મત આવી નહીં આપણે ક્યાં હતા લાલ જમાનમાં હતા સારે આપણી સિફારિશ કરી તો સારે બે કિસ્મના માણસોને સિફારિશ કરી હશે જે જમાનના અંદર બી હતા ને જે જમાનના બહાર બી હતા એના માટે આ વર્ડ જ ડેન્જરસ છે કે પોતાના જમાનાના માણસો સારી ગયા નહીં આ વર્ડ ડેન્જરસ છે આપણા કીધા માટે આપણા કન્સેપ્ટ માટે એ ખતરનાક વર્ડ છે તો આપણને હર એ ચીજને હટાવવો છે કે જે આપણને કોઈ બી ઇલ કન્સેપ્ટ એને આપણે કન્સેપ્ટને છે ને બીમાર કરેલી વીક કરેલી એ બધી ચીજોને એક એક કરી એક એક કરી એક એક કરી હટાવો તો સમજી લો આ વર્ષનો આપણો આ પ્રોજેક્ટ છે કે આપણને આને આપણે મજબૂત કરવું જોઈએ એકદમ અચ્છા આગળ તમને મને મોકલાવી લઉં છું તમારા ફોન માટે તમને પાછું જોવો હોય તમારે પ્રિન્ટ કરવો હોય પ્રિન્ટ કરીને ચાર પેજ રાખી લઈએ પછી જ્યારે આપણે ઇન્શાલ્લાહ આ જ ટ્રીપના અંદર આપણે અહીંયાની બી વાત કરીશું એટલે કે આ વાત છે ને આપણા માટે બહુ આસાન હતી બનિસ્બત કલાક પહેલાં કલાક પહેલાં થાય કે મુશ્કેલી હવે એક કલાક પછી આપણા માટે આસાન તો આપણે સાહેબને એમ છીએ ને આ સફરને આપણે સાહેબ આપણને બહુ શીખાડ્યો છે આ સફર ઠીક છે આપણે સમજમાં ના આવ્યું વક્ત નહોતો આપણો ત્યાં આપણી વોકેબ્યુલરી નહોતી એમ તો શું છે કે હું મારી જમાનમાં કહું છું કે ઘણી આપણે ગુજરાતીમાં શીખવાડવું પડે છે એને કે એ જમાન જે આપણે સમજીએ એને કે એ વોકેબ્યુલરી શું કહે છે કે જે વર્ડ આપણે સમજતા ને એ વર્ડમાં આપણને કોઈ શીખાડે તો જ આપણે શીખી શકીએ ને કે ના સર તો આજે આપણે કહી શકીએ છીએ કે આપણે ગુજરાતીમાં શીખાડે શું મતલબ આપણી પોતાની જમાનમાં શીખાડે તો આ ધારો આપણે સાહેબ હરી કરી એટલી તમારે શીખાડ્યો છે લેકિન એના જે વોકેબ્યુલરી હતા ને જે વર્ડ હતા ને એ આપણને હજમ નહોતા થતા આપણે સમજતા હતા કે આપણે હજમ થઈ રહ્યા છે વર્ડ બધા છે આપણા આ આજે મેં કોઈ બી એવી વાત કરી નથી જે નવી છે એકચ્યુઅલી કોઈ બી વાત નવી નથી થઈ કે આપણને એમ લાગે કે આ વાત નવી છે મારા માટે એક એકચ્યુઅલી નવી નથી તો કે આ બધી વાતો સાહેબ આપણને કહેવી છે એક વાત બી એવી નથી જે સાહેબ નથી કહેવી આજ જે આદમ કા છે આદમ કો વિશે ભેજા ને આ ઈ કમ્પ્લીટ ડીએન કમ્પ્લીટ ડાયરો છે કે આદમ થી લઈને હર જમાનાના આદમ હર જમાનાનો અરુણ ડીએન એ એક જ જરૂરી ખાલી આને અંડરસ્ટેન્ડ કરવી આ છે ને આ તસવુર તમને બહુ જ મદદ કરશે તમારા જેટલા બી તસવુર છે ને એકદમ એવા ક્લિયર થશે કે પછી તમે કાંઈ બી વાત કરશો તમે મામ જે રહીએ તો તમને એવી હેપીનેસ મળશે કે તમે ક્યારે બી લોસ નહીં કરશો એ હેપીનેસ હજુ ને હવે આપણને બદલાવી કે જ્યારે તમે કોઈ ઇલ્મ બયા નહીં કરશો અને જ્યારે કોઈ બી ઇલ્મ બયા કરતો હશે ને તો તમારા અંદર છે ને ખુશીની લહેર દોડશે એ એકચ્યુઅલી એમાં વાત કરીએ કે તમારા ઘરે એક એવું નૂર હશે કે જે તમારા અંદર ખુશી લે આવશે એ નૂરની વાત છે આંખોની નૂરની વાત નથી આ આપણે અકલાની નૂરની વાત છે ઇન્ટેલેક્ટની નૂરની વાત છે તો કારણ કે આપણે કોઈ વાત સમજવા આવશે ને તો આપણે ખુશી થશે એટલે જ્યાં તો તમે બોલતા હશો તો તમને ખુશી થશે તો કહે કે તમે એ જગા જઈને જોઈ રહ્યા છો ઉમાથી તમે બોલી રહ્યા છો તો તમને અંદરથી ખુશી થશે તમારા રોમટા ઉભા થઈ ગયા છે
મેં તમને ખુશી સાથે કહ્યું, આ વાત કેવી રીતે મને ખબર છે? એટલે તમે પોતાને પૂછશો કે મેં તો નથી જોયું, આ એનું લખીને નથી જોયું, લેકિન તમને ખુશી પછી બી થતી હશે. સમજાવો કે એ વાત તમે જાણતા હશો જે કોઈ નહીં જાણતો. એ ઇલ્મના અંદર જે મજબૂતી છે ને એ આ છે કે કોઈ બી તમને સવાલ કરે કે વો ભી સવાલ હોય કે વો ભી સવાલ હોય એનો જવાબ સવાલ હોય. આપણે આને બે ત્રણ દવા હરિગર આપણે જોઈશું ને પછી તમને સવાલ થાય કે પછી અહીંયાથી શું થશે સ્પેશિયલી ત્રણ ઉપર ને નીચે નો કોન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ ગયા છે. કે ઘણા આપણા આપણે થઈ શકે છે આપણે બહુ કામ કરી કરીને અહીંયા તક પહોંચે, લેકિન આ દુનિયાના અંદર આપણે ક્યારેય બી નોંધ નથી લીધા. તો આપણે અંદાજો કરી શકીએ છીએ કે આપણે તનના નીચે છે કે તનના ઉપર છે. આપણે ખબર નહીં હશે આપણે ક્યાં છીએ તો આપણે મહેનત કેમ કરશું? આપણે હવે આપણે પૂછતું છે આપણે તનનામાં છે, બસ પહેલો આપણો ગોલ એ છે. બધા વાતો કરે છે ફટાફટ, ઇમામ થવું છે, આ ચલો થવું છે, મને બી થવું છે ભાઈ, એટલે પેલા તનના ઉપરથી તો પૂછો. કરોડપતિ કહેવાય બધા લાખો બને પેલે. આપણે આજે કહી શકીએ છીએ કે આપણો ગોલ તનથી ઉપર જવાનો છે, કે જ્યાં ઇલ્મ યકીન ને એનો યકીન નો સંગમ છે, હું આ પહોંચું છું. તો એના માટે આપણે કઈ લખીને માથે હાલવાનું છે? એના માટે આપણને આવાની લખીને માથે હાલવાનું છે. હા, અમલની લખી છે, આ ઇલ્મો અમલની લખી છે, આપણે અહીંયા આવ્યું છે. ને તમે જેટલા વધારે માણસોને સિફારિશ કરી શકો છો કરતા જાઓ. તમે જે એક લેક્ચર મોકલો છો ને, એકચ્યુઅલી કોઈ માણસની સિફારિશ છે કે ભાઈ તમારા દિલમાં થાય છે કે આને બી ઇલ્મ મળે, તો એકચ્યુઅલી તમારી સિફારિશ છે એના માટે. તો તમે આ રસ્તામાં ચાલતા ચાલતા બધાને કેટલાને તારો છો, તો હવે તમારો દરજો બી કાંઈ ઓછો નથી થઈ શકતો. હવે તમે કોઈને એક રૂમને તારો છો, તમારો દરજો ઓછો નહીં છે. તો હવે આપણે મારે જે બીજું છે ને, એ સીડી છે, જે ઉદ્દુદ્દીનની સીડી છે, આપણે આપણે એની બી વાત કરતો. એટલે કે એ તમે ઘણું વાંચ્યું છે, એટલે કે તમે એ સીડીને આ નથી મિક્સ કર્યો છો, એ અલગ સીડી છે, આ અલગ છે. ઓકે, હવે આપણે કંઈ બાકી સીડી બી છે, જેમાં આપણે સીડીને જોશો કે તમે સીડીથી બી જઈ શકો છો. તમે એકબીજાના ઉદ્દુદન દિનના અંદર વધતા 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 તમે એ લોકોના માથે સફર કરી શકો છો, એમના સાથે ચાલી શકો છો, ને પછી ઈ સીડી થી ચડશો તમે. આ જે દાયરાની અંદર અને તમે આસાન અલ્ફાઝમાં અગર મને કોઈ પૂછે, આ છે આ તેરવાના મહિનામાં છે, તેરવાના મહિનામાં છે. એ પછી એક સીડી નો સફર છે, એક એલિવેટર નો સફર છે. તેરવા નો સફર છે ને, એ તમે પોતાની મહેનત થી પહોંચો છો, તેરી તેરી ને પહોંચો છો. સીડી નો સફર છે ને, એ તમે સીડી ની મદદ થી પહોંચો છો. સમજમાં આવી વાત? તમે એને મદદ પહોંચો છો. અગર સમજો, તમારા ઘર વિંગ્સ હોતા ને તમને બીજે માળે આવતો હતો, તમે ક્યાંથી આવતો? તમે અહીંયાથી આવતો. તમે અહીંયાથી ક્યારે વિંગ આવતો? તમે હુદુદે દિની સીડીમાંથી યાદી શકો છો, એમાં બી કંઈ મસલો નથી. તમે તેરીને બી યાદ પહોંચી શકો છો. હવે એક ફાયદો છે, તમે અહીંયાથી જે હાલો છો ને, તો શીખવા માટે સમજવા માટે તો સારું છે, લેકિન તમે એની સીડીમાંથી ચડી ના લીધો છો. તમે અહીંયાથી જ્યારે હાલો છો ને, તમારી સીડીમાંથી બીજું હાલી રહ્યું છે. તમે બીજા માટે એક ઝડિયા છો, તમે કોઈના માટે એક ઓલું દાટ છો જેનામાંથી ચડીને એનું હાલશે. તો તમારી પોઝિશન શું છે એ તમે પોતે વિચારો કે કોણ કોને તારે છે. એ પોઝિશન મારી તમારી છે. તો ઓલો હુદુદ્દીન સીડી છે એ તો ફર્સ્ટ લેવલની વાત છે, કે જીને બચાવવાનું શીખવાડવામાં આવે છે, કે તમે બીજીને બચાવ પોતે નથી હાલી શકતા, માં તેરીને લઈ જાય છે. તમને શીખવાડવામાં આવ્યું કે તમે હુદુદ્દીન સીડીમાં ચાલો.
આવો સાહેબ, કીધું આવો હું તમને તેરીને લઈ જાઉં છું. હવે આપણને તો કઈ કરવાની જરૂર છે, જે તો આપણે હું ઇસ્માઈલી માટે ભીખું છું કે ઇસ્માઈલી છે ભાઈ જ છે, પ્રથમ નહીં થતો દુઆ બી નથી પડતો, કાંઈ નથી કરતો, તો બી જન્નતમાં છે. એવી રીતે આપણે સાહેબની જન્નતમાં છે. એટલે સાહેબ તમને ખાલી જન્નત જોઈએ છે કે તમને પોતાની જિંદા જન્મ બન્યું છે? હવે આપણે જિંદા જન્મ બન્યું છે અહીંયાથી છે, એટલે કે આપણે બધાને પોતાની જન્મમાં ભરતી કરતા કરતા જઈ રહ્યા છીએ. તો સાહેબ આપણને આ જ તારી વાઈ બી એકચુઅલી ભાઈ આપણે આ જ તારી ભાઈ સાહેબ કીધું, જો તમે મારા સાથે હો તમને લઈ ગયો, હવે તમે પોતે હાલો, હવે તમે મોટા થઈ ગયા, તમે બીજાને લેતા લેતા આવો. આપણે એક તરફથી જ્યાં બી છે એક તરફથી આપણે આવી સફર છે. હું એટલા માટે આ રીતે રિપીટ કરું છું તાકે તમને પોતાની વેલ્યુ ખબર પડે કે તમારી વેલ્યુ શું છે. સાહેબે ફરમાયું હોય તમારે, તમે કોઈને દુનિયામાં જોયું બી ને તો એ બી જન્નત મજા. હા, તો કાંઈ હર શક્ય દોલતી દુનિયા જન્મમાં જવું એ. હવે તમે તમે એને લેતા રીતે જાઓ. આપણા માટે બહુ જ મોટી રિસ્પોન્સિબિલિટી છે, જિમ્મેદારી છે કે આપણે પોતાને તારવાની શું જરૂર છે? આપણે એને તો પહોંચી ગઈ છે, આપણે કાંઈ બી હું કહું તો ઝીરો, તમે કાંઈ બી નહીં કરો આજના પછી તો બી તમે વાંચો. એટલે તમારી તમારા માટે કોઈ તાલીમ નહીં વાળવાનો, એટલે કે તમે બીજા માટે તો કાંઈ કર્યું નહીં. 96નો મારા ઉપાનો ફરમાન છે લંડનનો કે કાંઈ ફરક નથી પડતો કે તમે પોતા માટે શું કરો છો, કઈ કાઉન્ટ કાઉન્ટ તમારે કોઈ વાવવા નથી કે તમે પોતાના દૂર ન પહોંચાડો. ખાલી મેટર કરે છે કે તમે બીજા માટે શું કરો, કેટલા તમે બીજા ખાલી એ જ મેટર કરે છે. પોતાની દૂર માટે શું કર્યું એ કઈ મેટર નથી. હવે જે આ માણસ છે એ તો મેટર વગર નો છે, આ માણસ મેટર વાળો છે. હવે ઇમામ ના ફરમાન છે આપણે એને જોયું પૂરો.